સમાચારમાં આગળ વધીએ તો શિયાળાની શરૂઆત થઈ ચૂકી છે ત્યારે શિયાળામાં ખાવા પીવાના વિકલ્પ પણ ખૂબ જ મળે છે. શિયાળો એટલે જાત જાતના શાકભાજી અને પાક ખાવાની ઋતુ. કુદરતે આપણને શિયાળાની મોસમ આખા વર્ષની શારીરિક શક્તિનો સંગ્રહ કરવા માટે આપી છે. તો શિયાળામાં શક્તિનો સંગ્રહ કરવા માટે લીલા શાકભાજીના સૂપ અને જ્યુસ મળવાના શરૂ થઈ જતા હોય છે. શિયાળાની સિઝનમાં લીલા શાકભાજી ખાવાની એક અલગ જ મજા હોય છે. ત્યારે લીલા શાકભાજીનો સૂપ પીવાનો પણ લોકો પસંદ કરતા હોય છે. વડીલો યુવાનો દરેક શિયાળામાં પોતાના સ્વાસ્થ્યનું ધ્યાન રાખીને વહેલી સવારે મોર્નિંગ વોક કર્યા બાદ થાકને દૂર કરવા માટે લીલા શાકભાજીના જ્યુસ પીતા નજરે પડી રહ્યા છે. લીલા શાકભાજીનું મિક્સ સૂપ પીવાથી તાજગીનો અનુભવ થાય છે તેવું લોકોનું માનવું છે. શિયાળાની શરૂઆત થઈ ગઈ છે તેમાં લોકો પણ જે છે તે પણ પોતાના સ્વાસ્થ્યનું ધ્યાન રાખવા માટે વહેલી સવારે ગાર્ડનમાં વોક કરવા માટે જતા હોય છે. ત્યારે જે જ્યુસવાળા પણ હોય છે તે પણ તે સમયે આવી જતા હોય છે અને જે અલગ અલગ જે લીલા શાકભાજી છે તેમાંથી જ્યુસ બનતા હોય છે તે લોકો પણ પોતાના સ્વાસ્થ્યને સારું કરવા માટે પીતા હોય છે. ત્યારે જે લોકો આપણી સાથે છે તેમની સાથે વાત કરીશું. કાકા, તમારું નામ? રાજુભાઈ. કાકા, કયું જ્યુસ તમે અત્યારે પી રહ્યા છો અને જ્યુસ સ્વાસ્થ્ય માટે કેટલું સારું છે, શું લાગે છે? આ મિક્સ જ્યુસ છે. જ્યારે અમે એક્સરસાઇઝ કરીને આવીએ છીએ તો એના પછી રિફ્રેશ થવા માટે આ જ્યુસ પીવાથી, સૂપ છે આ, સૂપ સમજા, તો થોડો રિફ્રેશ થવા માટે સારું છે. કેમ કે મિક્સ વેજીટેબલ છે, વેજીટેબલ હાનિકારક તો છે નહીં. વી ગેટ ઓલ ધ પ્રોટીન્સ ફ્રોમ ધીસ, એની માટે લઈએ છીએ. જ્યુસ સ્વાસ્થ્ય માટે સારું છે, ત્યારે શું લાગે છે કે દરેક લોકોએ આ જ્યુસ પીવું જોઈએ? કયા કયા શાકભાજી જે છે તે આ જ્યુસ જ્યારે બને છે તેમાંથી એ વધારે પ્રોટીન મળે છે? સારા શાકભાજી તો બધા જ છે. કોઈ શાકભાજી એવું નથી કે જે શરીરને નુકસાન કરતું હોય. કુદરતે જે બનાવ્યું છે એની અંદર કોઈ નુકસાન કરે એવું કુદરત બનાવતી નથી. શિયાળાની અંદર આપણે આ સૂપ વધારે પીએ છીએ, બીજી ઋતુની અંદર સામાન્ય જે પીવાય તે પીવાય છે. હવે અત્યારે મોસમ ખીલી ઉઠે છે શિયાળાને કારણે, એટલે આપણને તમામ પ્રકારના શાકભાજી મળે છે. જેમ કે આપણે અત્યારે પાલક લઈ શકીએ, સરગવો લઈ શકીએ, બીજા બધા જે આવે છે બધી જ પ્રકારની ભાજીઓ, મેથી આવે છે, એટલે એ બધી જ ભાજીઓના સૂપ લેવાય. હવે આપણે એ પણ જાણીએ છીએ કે ટામેટા એ કોઈપણ વસ્તુની સાથે મિક્સ કરો તો એનો ટેસ્ટ એનહેન્સ એટલે કે વધારે કરે છે, એટલે આપણે ટામેટાની અંદર નાખીએ છીએ. હવે બીજો સવાલ એવો આવે કે અત્યારે શા માટે અને બીજા વખતે કેમ નહીં, તો આ મોસમની મજા કરવાની વાત છે. અત્યારે આપણે ચાલવું હોય છે, કસરત કરવાનું ગમે છે, એટલે આપણે આપણી કેલેરી બાળી શકીએ છીએ. ઉનાળાની અંદર એ કેલેરી બળતી નથી. હવે કેલેરીની વસ્તુ એવી છે કે આપણા શરીરને એક દિવસમાં કેટલી કેલેરી જોઈએ તો એનો આધાર છે તમે કયા પ્રકારનું કામ કરો છો. તમે દાખલા તરીકે હાથલારી ખેંચતા હો તો તમારે 3000 કેલેરી જોઈએ દિવસમાં. તમે કશું જ ના કરતા હોવ અને દુકાન ઉપર જઈને બેસી રહેતા હોવ તો તમારે 1800 થી 2000 કેલેરી જોઈએ. તમારે જે ખાવાનું છે, પીવાનું છે એ પણ તમારે ગણતરીથી કરવાનું છે જો તમારે સ્વાસ્થ્ય રાખવાનું હોય સારું. તમારે એક કપ ચા પીવો ખાંડવાળી તો લગભગ 225 થી 250 કેલેરી આવે. એની જગ્યાએ તમે જો સૂપ પીવો તો તમારું 70 થી 80 કેલેરી આવે. તમારે જેટલી કેલેરી ઓછી એટલું તમારું શરીર સારું. એટલે કેલેરી ગણી ગણીને ખાઓ એવું જે ડાક્ટરો આપણને કહે છે એ અર્થમાં કહે છે. એટલે અત્યારે શિયાળાની અંદર તમારું પાચન વધુ થાય છે, તમે કદાચ થોડીક વધારે કેલેરી લઈ લો તમારા શરીરમાં, તો આ શિયાળાની ઋતુની અંદર સારું છે. તમે 2-3 રાઉન્ડ ગાર્ડનના મારો એટલે તમને સહેજ પરસેવાની અસર થાય, કેલેરી બળી જાય, એટલે તમે સૂપ નિશ્ચિતપણે પી શકો છો. તમારા ખોરાકની અંદર પણ આપણે એટલો ફેરફાર કરીએ છીએ, કારણ કે ઉનાળામાં તમને શાકભાજી જો સારા ના મળતા હોય, ફ્રૂટ સારા ના મળતા હોય, સિઝનલ ફ્રૂટ્સ અત્યારે બહુ જ સરસ આવે છે. આપણને એક કહેવત બધાને જાણે છે કે એન એપલ આ ડે કીપ ડોક્ટર્સ અવે, તો અત્યારે એની સિઝન છે. એપલની સિઝન આપણા હિન્દુસ્તાનમાં સપ્ટેમ્બરથી શરૂ થાય અને જાન્યુઆરીમાં પૂરી થઈ જાય. મોસંબી, નારંગી પણ અત્યારે આપણે બજારમાં જઈએ તો આપણને ખબર પડશે કે બજાર એનાથી છલકાય છે. એટલે કુદરત મહેરબાન છે, તો જે મહેરબાન છે એનો આપણે લાભ ચોક્કસ લેવો જોઈએ અને આપણું સ્વાસ્થ્ય સારું રાખવું જોઈએ. થેન્ક યુ.
બિલકુલ તો મોસમની મજા છે ત્યારે જે કાકા જે જ્યુસને તે બનાવી રહ્યા છે તેમની સાથે વાત કરીશું. કાકા તમારું નામ? મારું નામ રાજેશ સોની. રાજેશ કાકા, કયા કયા પ્રકારના જ્યુસ છે, કયા કયા પ્રકારના સૂપ આપ બનાવી રહ્યા છો? સૂપ તો વેજીટેબલ છે, ટામેટો છે, સરગવો છે, દૂધી છે, પછી હોટ એન્ડ સાવર છે, પછી મેક્સિકન છે, બધા લગભગ રોજ 20-22 પ્રકારના સૂપ હોય છે મારી પાસે. શિયાળાની સિઝનમાં જ તમે આ પ્રકારના? 365 દિવસ હોઈએ છીએ અમે, 365 દિવસ. પછી સિઝનલમાં જાંબુ, ફાલસા, દ્રાક્ષ, અલગ અલગ એપલના એ રીતના બી જ્યુસ હોય છે. શિયાળામાં બી બધી જાતના ફ્રૂટ્સના ને એ બધા અલગ અલગ હોય છે. પછી ગાજર, બીટ, આમળા, કારેલા, જ્વારા એ બધા અલગ અલગ ઠંડા બી જ્યુસ હોય છે. એ પ્રકારના અમે રાખીએ છીએ, સિઝનેબલ બી હોય છે અમારી પાસે. વડીલો સાથે સાથે નાના બાળકો પણ અહીંયા જ્યુસ પીવા માટે આવે? બધા નાનાથી મોટા લઈને બધા આવે છે. બધા નાનાથી મોટા લઈને બધા, લગભગ મને 23 વર્ષથી હું અહીંયા ઊભો રહું છું. 23 વર્ષથી મારો ધંધો ચાલુ છે. 23 વર્ષ થઈ ગયા મારા ઉસ્માનપુરા ગાર્ડનમાં, અને બધાની જોડે અમારા રિલેશન બી એટલા સારા છે. બિલકુલ. તો જે લીલા શાકભાજી છે તેમાંથી અલગ અલગ સૂપ બનાવવામાં આવે છે. શિયાળાની સિઝન છે તેમાં સ્વાસ્થ્ય માટે પણ સારા છે, ત્યારે અલગ અલગ પ્રકારના સૂપ અને જે લીલા શાકભાજી છે તેમાંથી જ્યુસ પણ બનાવવામાં આવે છે. ત્યારે દરેક પ્રકારના જે વડીલો પણ છે, યુવાનો પણ છે, અને જે નાના બાળકો પણ છે તે પણ ગાર્ડનમાં આવતા હોય છે વહેલી સવારે, અને ચાલ્યા બાદ તે લોકો જ્યુસ પીતા હોય છે અને પોતાનું સ્વાસ્થ્ય તે રીતે સારું કરતા હોય છે. કેમેરામેન ચંદ્રકાંત વોરા સાથે ભૂમિકા વાલસુર, અમદાવાદ. દરિયાપુરમાં ટોરેન્ટનું મેગા સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું. વીજ તપાસમાં પથ્થર